ખબર છે? તમારા જેવડી એક છોકરી, એનું નામ હતું ટીકુબેન. ભાઈ, આ ટીકુબેનને વાંચવાનું ખૂબ ગમતું. તેનું લેશન તો વાર્તામાંનો જીન કરી આપે. હવે આ ટીકુબેનની આજ્ઞાથી મમ્મી પપ્પા પણ વાંચે. એક દિવસ ટીકુબેન પલંગ નીચે સંતાઈને વાંચતા હતા. આખા ફળીએ બધા એ ટીકુબેન, એ ટીકુ એમ કરીને શોધવા લાગ્યા. પણ ટીકુબેન તો વાંચનમાં એટલા તલ્લીન હતા કે તેમને તો ખબર જ નહીં. તો ચાલો આજે આપણે એવી ટીકુબેનનું ગીત સાંભળીએ. આ ગીત કવયિત્રી હર્ષવીબહેન પટેલે લખ્યું છે અને કલશોર ધોરણ 3 એવી પુસ્તિકામાંથી લેવામાં આવ્યું છે. તો ચાલો આપણે સાંભળીએ. ટીકુબેન તો વાંચનના શોખીન, ટીકુબેન તો વાંચનના શોખીન, વાંચે નાના અક્ષરવાળી ચોપડીઓ રંગીન, વાંચે નાના અક્ષરવાળી ચોપડીઓ રંગીન, ટીકુબેન તો વાંચનના શોખીન, ટીકુબેન તો વાંચનના શોખીન. છોટા ભીમ ને સોટી પોઠી બધું જ વાંચે ખૂબ, છોટા ભીમ ને સોટી પોઠી બધું જ વાંચે ખૂબ, બધી જ વાર્તા દાદી માફક બોલે આ બેહૂબ, બધી જ વાર્તા દાદી માફક બોલે આ બેહૂબ. ટીકુબેનનું લેસન કરતો વાર્તામાંનો જીન, ટીકુબેનનું લેસન કરતો વાર્તામાંનો જીન, ટીકુબેન તો વાંચનના શોખીન, ટીકુબેન તો વાંચનના શોખીન. ટીકુબેનના ઘરમાં તો છે ચોપડીઓના થપ્પા, ટીકુબેનના ઘરમાં તો છે ચોપડીઓના થપ્પા, ટીકુની આજ્ઞાથી સાથે વાંચે મમ્મી પપ્પા, ટીકુની આજ્ઞાથી સાથે વાંચે મમ્મી પપ્પા. વાંચતા વાંચતા ઊંઘે જઈને પહોંચી જાતા ચીન, વાંચતા વાંચતા ઊંઘી જઈને પહોંચી જાતા ચીન, ટીકુબેન તો વાંચનના શોખીન, ટીકુબેન તો વાંચનના શોખીન. એક દિવસ તો અજવાળામાં થયા ટીકુબેન ગુમ, એક દિવસ તો અજવાળામાં થયા ટીકુબેન ગુમ, આખા ફળીએ શોધે સૌ કોઈ ઝાજી પાડે બૂમ, આખા ફળીએ શોધે સૌ કોઈ ઝાજી પાડે બૂમ. શાણા ટીકુબેન પલંગ નીચે વાંચનમાં તલ્લીન, શાણા ટીકુબેન પલંગ નીચે વાંચનમાં તલ્લીન, ટીકુબેન તો વાંચનના શોખીન, ટીકુબેન તો વાંચનના શોખીન. વાંચે નાના અક્ષરવાળી ચોપડીઓ રંગીન, વાંચે નાના અક્ષરવાળી ચોપડીઓ રંગીન, ટીકુબેન તો વાંચનના શોખીન, ટીકુબેન તો વાંચનના શોખીન. થેન્ક યુ.